આજે હું સેવ ટમેટાનું શાક બનાવીશ. હું છું જેબુનિશા રંગવાલા. આજે સેવ ટમેટાનું શાક બનાવશું. આ મેં સાત ટમેટા લીધા છે. ધોઈ નાખ્યા ટમેટા. હવે હું સુધારી નાખું ટમેટા. અસલ ઝીણા ઝીણા ટમેટા સુધારી અને શાક બનાવશું આપણે. એવું મસ્ત શાક બનાવીશ સેવ ટમેટાનું. આ સેવ ટમેટાનું શાક મને તો બહુ જ ભાવે. એટલા સેવ ટમેટાનું શાક લાવ બનાવ. હાલો, હવે આપણે ટમેટા સુધારાઈ ગયા. હવે આપણે લાઇટર માર દે ગેસને. આ ચાલુ કર્યો ગેસ. હવે આપણે એના તેલ નાખશું. બસ આપણે 2 પાવડી તેલ નાખ્યું છે, કેમ કે સેવમાં પછી તેલ હોય એટલે 2 પાવડી તેલ નાખ્યું. તેલ હવે ગરમ થવા રાખ્યું. ત્યાં સુધી આપણે આમાં નાખી દઈએ મસાલો. આ 1 ચમચી ગરમ મસાલો. આ ધાણા જીરું એ આપણે 2 ચમચી નાખશું. એક ચમચી મરચું. અડધી ચમચી હળદર નાખી છે. હવે મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખશું. કેમ કે એમાં સેવમાં થોડું મીઠું હોય એટલે આપણે ઓછું નાખશું. હવે આપણે આ જીરું નાખી દઈશું. તેલ થઈ ગયું છે, ગેસ ધીમો કરી નાખ. હવે આ ટમેટા નાખી દીધા. આ ટમેટાને હલાવી લઈ. હવે હમણાં આપણે એમાં લસણની ચટણી નાખી દઈશું. આ ચમચીથી નાખીશું. આ 2 ચમચી નાખી છે લસણની ચટણી.
મિનિટમાં ઢાંકી દો એટલે વઘાર બેસી જાય. અને આમાં મેં 3 ગ્લાસ પાણી લીધું છે. હવે આપણે મસાલું ઢાંકી દઈશું. હવે હલાવી લેશું. આ 3 ગ્લાસ પાણી લીધું છે, એમાંથી હું 2 ચમચા પાણી નાખીશ, કેમ કે મસાલો બળે નહીં એટલા માટે. પછી ટમેટા ચડી જાય એટલે પછી આપણે પાણી નાખીશું. થોડુંક ફૂલ ગેસ કરી નાખું. હવે હું અંદર ખાંડ નાખીશ થોડીક, કેમ કે ટમેટાનું શાક ટમેટા ખાટા હોય એટલે આ 1 ચમચી ખાંડ નાખી છે મેં. ટમેટા એ થોડા ચડવા આવ્યા છે. થોડાક ચડી જાય એટલે પાણી નાખીશ. કેમ કે ટમેટા પાકી જાય પછી જ પાણી નખાય, નકર ટમેટા થોડા કાચા આવી જાય એટલે. પછી શાક કાચું ટમેટા કાચા લાગે ખાઈને તો. જો એક સરખા ટમેટા થઈ ગયા છે મસ્ત મજાના. હવે આપણે પાણી નાખી દઈશું. ટમેટા ચડી ગયા. આ 3 ગ્લાસ પાણી હતું. હવે આપણે એને ઉકળવા દેશું થોડી વાર, 10 મિનિટ. પછી સેવ નાખશું. હવે આપણા સેવ ટમેટા નાખી દીધા અને અસલ મજાનું ઉકળી ગયું છે પાણી. સરસ એકદમ ઉફાળા મારે છે. હવે આપણે સેવ નાખશું, તો થોડુંક ધીમો કરી નાખશું ગેસ આપણે. બસ હાલો, હવે સેવ નાખી દઈશું આપણે. આ સેવ 500 ગ્રામ જેટલી છે, પણ આપણે નાખશું જરૂર પ્રમાણે. થોડી આપણે નાખતા જશું ને હલાવતા જશું, કેમ કે થોડી નાખશો. આ નાખું. હવે આપણે સેવ નાખીએ. હવે હલાવી નાખીએ. આને બહુ હલાવાય નહીં તો પછી સેવ ભાંગી જાય, કઢી જેવી છે. આ મેં 250 ગ્રામ સેવ નાખી છે અંદર. હવે કમ્પ્લીટ શાક થઈ ગયું છે. તમે જોઈ શકો છો શાકનો કલર પણ આવી ગયો હશે. મને તમે કોમેન્ટ કરીને જણાવજો કે શાકનો કલર કેવો છે.
મસ્ત શાક થઈ ગયું છે. સુગંધ ઉપરથી હું કહું છું તમને, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો જાજો ને જાજો શેર કરજો. ધન્યવાદ. ગેસ બંધ કરી દો.